सहजात्म स्वरूप परम गुरु परम उपकारी परम पूज्य प्रभु श्री जी सर्वसंग परित्यागी अवधूत ओलिया संते परम कृपालुदेव ने खरे खरा ओळख्या कहे छे आप प्रभुए तो मोह राजाना घर में जई मोह ने छापो मार्यो। आ तेज मोहमयी नगरी तल मुंबई नो विस्तार अने आ एज ऐतिहासिक मकान फार्मजी कावसजी हॉल ज्यां परम कृपालुदेवे 19मे वर्षे आज थी 135 वर्ष पहला ईस्वीसन 1886 ना डिसेम्बर महीना में शतावधान प्रयोगों मेदनी समक्ष दाखव्या था जेनो लंबाणपूर्वकनो अहेवाल ते समयना गुजराती अने अंग्रेजी वर्तमान पत्रों में 3 अने 4 डिसेम्बर ईस्वीसन 1886 ना प्रकट थयेल जे हजू पण मौजूद छे। आ जन्म कवि 7मे वर्षे ज्ञातिस्मरण ज्ञान उपजू अद्भुत वैराग्य उद्भव्यो पूर्वभो जणाया तेमा भगवान महावीर साथ विचरू थेल तेनी सुखद स्मृति हृदय में गोळाया करे। ज्योतिष विद्यानु नष्ट विद्या सुधीनु ज्ञान अद्भुत अवलोकन शक्ति अने लिंग देय जन्य ज्ञान तीव्र स्मृति एक वक्त वाँचे याद एक वक्त सांभळे याद एक वक्त जुए के याद कपाल जोईने नाम कहे जन्मनी अने मरणनी तिथि कहे सामेवाळो शुं पूछवा आव्यो छे तेना वगर पूछे खुलासा करे वगर चाखे रसोईनो स्वाद कहे दूर कोईनो माणस गोदीमां कपड़ाने गासड़ी नीचे दबाई गयो छे ते जाने कोईना डाबलामां घणा वखतथी भेगा कराता पैसाना सिक्का सरवाळे केटला थया ते दूर बैठा पोते जाने बीजाना मननी वात जाने कोण क्यारे मोक्षे जवानुं छे ते जाने। राष्ट्रपिता गांधीजीए आत्मकथामां नोंध्युं छे कि खून करनार प्रत्ये पण द्वेष न करवो एवो बोध मने रायचंदभाई कविश्रीए आप्यो छे। आ बोध तो 60-60 वर्ष अगाउ आपेल त्यारे के हजू तेना खूनीनो जन्म पण नहोतो थयो। मात्र याद शक्ति के कवित्व शक्ति ज नहीं पण अवधान प्रयोगों में नहीं भणेली नहीं जानेली दुनियानी 16-16 भाषाना अडावळा वाक्यों के शब्दों नहीं पण छूटा छूटा अक्षरों ने गद्य पद्य में पूतनारनी मांग प्रमाण गोठवी देवा ते आ कालना क्षयोपशमी पुरुषनी ओळखाण छे। आ तो व्यवहार हवे परमार्थे जोईए एक श्लोक संभारता वाँचता हजारों शास्त्रों भान थई तेमा उपयोग फरी वळे छे। समय समय अनंत गुण विशिष्ट आत्मभाव वत्तो एवी दशा छे। पूर्ण वितराग जेवो बोध सहजे स्मरण में आवे छे अशरीरी भावे जीवी रह्या छे अने किंचित मात्र ग्रहु ते सुखनो नाश मात्र चेतनता परिणाम न चूके चेतन कहे जिन चंदोरे ते मुजब विस्त्रसा परिणामे जीवन जीवी जाणनार ते पण बाह्यथी गृहस्थ व्यवहारे अने तेथी जे पुरुषनो दुर्लभपणो चौथा कालने विषय हतो एवा पूज्य ब्रह्मचारीजी कहे छे के भगवान महावीर पछी परम कृपालुदेवना ज्ञान अने वितरागपणानी सरखामणीमां आवे एवो कोई पुरुष छेल्ला 2000 वर्षना गाळामां पाक्यो नथी। पूज्य मगन बापा कहता कि भक्ति ने आ काल में अवतार लेवो तो ते प्रभुश्रीजी खोलियों पसंद कर्यू अने ज्ञान ने आ काल में अवतार लेवो तो ते आ युग पुरुष श्रीमद राजचंद्र भगवान खोलियों पसंद कर्यू ज्ञान अवतार कारकिर्दीना शिखरे पहुंचा अने हजू तो 19मे वर्ष पूरु थवानु बाकी छे त्या तो आ अवधान प्रयोगों ने सदाने माटे तिलांजलि आपी अभूतपूर्व एवा शतावधान तो एक चमत्कार ज आ छोड़ी देवू ए तो तेनाथी पण मोटो चमत्कार छे। जगत में मान न होत तो मोक्ष अहीं ज होत एम वदनारनू आ शतावधान करवानू छोड़ी देवू तेमा पूर्ण वितरागपणू झळहळे छे। कहे छे मोक्ष हथेळी में छे सिद्धशिला ईशत प्रागबरा पर त्यारबाद मोक्ष अहीं ज अनुभव्यो। कहे छे हवे अभेद स्वरूप में शुद्ध आत्मस्वरूप में रमणता थवाथी मोक्षनी इच्छा पण रही नथी। मोक्ष कयो निज शुद्धता ते पामे ते पंथ ते रस्ते चाल्या अने पाम्या तेथी तो वचनामृत 789 लिखितन में लिख्यू शुद्ध सहज आत्मस्वरूप सहजात्म स्वरूप परम गुरु सहजात्म स्वरूप परम गुरु। देह छताय विदेह दशा तुज समझी आवे सान अवतार वग्न दशा वितरागी तुज मुज शक्ति समान जय देव जिनेन्द्र महान अहो हो देव जिनेन्द्र महान तुज सम्मति मा मति हो मारी गळे
देह अभिमान अयानो उज जड़हूं ते मावस जो राज प्रधान जय देव जिनेन्द्र महान अहो देव जिनेन्द्र महान अलौकिक पद प्रगटाव्यू तो आश करे नादान अलौकिक पद प्रगटाव्यू तो आश करे नादान केवल करुणा मूर्ति दे जो तमने घट तू दान जय देव जिनेन्द्र महान अहो हो राजचंद्र भगवान। अपने छेल्ला बे सत्संग में कुपाऊदेवना अवधान विषे जोयुं। आज हवे देरासरना कलशनी जेम कुपाऊदेवे आ सौ अवधान में छेल्ले शू करेलू आडा अवड़ा अलग अलग भाषाना 400-500 अक्षर लईने कुपाऊदेवे आखी काव्य रचना गद्यना वाक्यनी रचना वगैरह करी छे ए जोईए। आ अद्भुत आत्मप्रभाव छे, हैरत प्रमाणे एवं 16 भाषाना अलग अलग काव्यों के वाक्यों 16 अलग व्यक्तिओं ने पोतपोतानी इच्छा मुजब लखी राखेल के लईने आवेला हो घरे थी ए मुकरर करवामां आवेल। त्यार बाद अवधान प्रयोगना अन्य कामों करता करता वच्चे वच्चे अलग भाषाना गद्य के पद्यमांथी एक एक अक्षर शब्द नहीं काले आपणे जोयेलुं शब्द अक्षरनी वात छे अहींया ते पण अनुक्रम वगर એટલે પોતાનો જે શ્લોક લખીને લાવ્યા હોય અથવા તો વાક્ય લખીને લાવ્યા હોય અલગ અલગ 16 ભાષા એમાં વચલો છેલ્લો પહેલો ગમે તે અક્ષર આપે અનુક્રમ વગર પૂછનારની મરજી મુજબ પરમ કૃપાલુને કાને મૂકવામાં આવ્યો હતો તે ક્યાંય લખવાનો નહીં જ અને ન તો ફરીવાર તે બાબત કંઈ પૂછવાનું। આ મુજબ પ્રથમ ત્રીજો અરબી ભાષાનો અક્ષર કહેવાયો। આ તો આખું નોંધાયેલું છે, આપણે હમણાં એ મૂળ શ્લોક જ જોશું। પ્રથમ અરબી ભાષાનો ત્રીજો અક્ષર કહેવાયો, ત્યારબાદ 17મો લેટિનનો, પછી બીજો સંસ્કૃતનો અને 41મો ઉર્દુનો। એ પ્રમાણે આડાવાળા અક્ષરો એકંદર 16 ભાષાના અપાયા હતા। એમાં અમુક જે આડાવાળા અક્ષરો એ શ્લોકના હોય, અમુક અક્ષર વાક્યના હોય, લેટિન હોય, ફ્રેન્ચ હોય, ગુજરાતી હોય, અરબી હોય, જાડેજી હોય। આ સાથે અન્ય અવધાન પ્રયોગના કાર્યોમાં પણ પૂરો ઉપયોગ દેવાનો। એટલે આપણે ગઈકાલે વાત કરેલી કે ચોપાટ, ગંજીફો, શતરંજ, માળાના મણકા ગણવા, એ તો પછી ચાલુ જ પાછું, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, કોઈ વિદ્યાર્થીને તે સ્ટેજ ઉપર લઈને સમજાવવાનો પાછો, એ બધું ચાલુ છે। આ સાથે અન્ય અવધાન પ્રયોગના કાર્યોમાં પણ પૂરો ઉપયોગ દેવાનો અને છેવટે પ્રયોગને અંતે કૃપાઉદેવે બધી જ ભાષાના અક્ષરોને પદ્ય અને ગદ્ય જે પૂછનારે પૂછ્યું હોય તે જે તે ભાષામાં મન મગજમાં ગોઠવી અને સડસડાટ કઈ બતાવવા, પ્રેક્ષકો મંત્રમુગ્ધ બની ચૂક્યા, તાળીઓના ગડગડાટ થાય, એક વાક્ય બોલે, એક શ્લોક બોલે। આપણે આ વાંચીએ ત્યારે પણ મગજને તે સમજવા માટે કેટલું સજાગ રહેવું પડે, તો જ્યારે એ બન્યું, જેણે જોયું હશે, માણ્યું અને અનુભવ્યું હશે, કબીર કહે છે 100 ગુંગા ગોળ ખાઈ કે કહે કોણ મુખ બાત, ગોળ ખાધો મૂંગો બોલી નથી શકતો, વર્ણન કેવી રીતે કરે, અનુભવ્યું આ આનંદ કાગળ ઉપર કેવી રીતે આવે, વાણીમાં કેવી રીતે આવે। આ તો અધધ અલૌકિક દેવી શક્તિ, આ માનુષી શક્તિ નહીં। આ 16 ભાષાના નામો નોંધાયેલા છે તે આ મુજબ છે, સંસ્કૃત ભાષા, ગુજરાતી, મરાઠી, હિન્દી, અંગ્રેજી, પંજાબી, કર્ણાટકી, બંગાળી, મારવાડી, ગ્રીક, ઉર્દુ, જાડેજી, અરબી, ફારસી, દ્રાવિડી અને સિંધી ભાષા। એટલે અલગ અલગ કોઈ વેપારી હોય, કોઈ સાક્ષર હોય, કોઈ સંસ્કૃતના જ્યોતિષ જાણનાર હોય, કોઈ પંડિત હોય, કોઈ બ્રાહ્મણ હોય, કોઈ ઉદ્યોગપતિ હોય,
કોઈ ડૉક્ટર હોય, કોઈ વકીલ હોય, એ પોતપોતાની ભાષા એમાં આ બધા શબ્દો વાક્યાખ લઈ આવેલા, શ્લોક લઈ આવેલા એમાંથી. હવે આપણે કોઠો જોઈએ. કોઠામાં બતાવ્યા મુજબ સંસ્કૃતનો પહેલો અક્ષર સ્તી અપાયો. હવે આ સંસ્કૃત એક ભાઈને પૂછ્યું કે તમે અક્ષર આપો એટલે એણે પોતે શ્લોક નક્કી કરીને આવેલા ઘરેથી. એ 44 માત્રનો શ્લોક હતો. આ ચાર્ટમાં દેખાય છે એ મુજબ એમાં પહેલો અક્ષર સ્તી આપ્યો. પછી કોપાવદેવ બીજા કામ કરવા જાય. ચોપાટની કોકરી સોકઠી હલાવે, શતરંજનું પ્યાદું આગળ મૂકે, ગંજીફાનું પત્તું ખેંચે કે નાખે, સરવાળા બાદબાકી ગણી આવે, ચક્રવર્તી વ્યાજનો દાખલો ગણી આવે, પછી પાછા એ ભાઈનો નંબર આવે ત્યારે બીજો, પછી આ ચાર્ટમાં દેખાય છે પ્રમાણે ત આપ્યો. એ પ્રમાણે એક પછી એક સંસ્કૃતના, એ પ્રમાણે બીજી ભાષાના, અરબીના. હવે આ તો શ્લોક છે, બીજું કોઈ વાક્ય ખાલી ગદ્યમાં હોય એ પણ જોશું આપણે. એટલે એ રીતે આ બધા એ છેલ્લે 44 અક્ષર, એટલે પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો નંબર, એ પ્રમાણે વાક્ય. હવે એક વાક્ય એવું હતું આ ચાર્ટમાં, ગુજરાતી વાક્ય આપણે લઈએ એટલે આપણને સમજાય કે મનમાં એ ધારીને આવેલા, એમાં પહેલાં એણે અક્ષર આપ્યો તો, પછી કોપલ તો બીજા કામ કરવા જાય, પછી નો આ ચાર્ટમાં દેખાય છે એ પ્રમાણે, પછી સ્ટી, એ પ્રમાણે ખાના બધા ભરાઈ જાય મગજમાં. એ તો લખીને આવ્યો હોય, દોરીને આવ્યો હોય, ગોખીને આવ્યો હોય, અને પછી આખું વાક્ય બનાવવાનું. હવે આ અલગ અલગ 14 આપણે તો આ 2-3 ઉદાહરણ છે આપણી આગળ, ગુજરાતીનું, સંસ્કૃતનું કે જાડેજી ભાષાનું. આ કૃપાલદેવ મન મગજમાં ગોઠવે અને પછી જે તે માણસે પૂછ્યું હોય એની પાસે આવીને આખું વાક્ય બોલે અથવા તો આખો શ્લોક બોલે. હવે આપણે ફરીવાર સંસ્કૃતનું જોઈએ. આ સંસ્કૃતમાં જે આપેલું હોય એમાં હવે એ 3 જગ્યાએ તો કો આવે છે અને 4 જગ્યાએ વી આવે છે, તો ખબર કેમ પડે? પછી ઓલો ભાઈ ભૂલથી 2 વાર કહે અથવા 5 વાર કહેતો તો ગોપાલજીને ખબર હોય કે આ કો વધારાનો કહે છે, ભૂલ થઈ ગઈ છે. એટલે આવું બનેલું શબ્દરત્નમાં બનેલું. ગોપાલજી કહે છે તમારા શબ્દ આવી ગયા છે, તમારું વાક્ય પૂરું થઈ ગયું છે, તમે આ વધારાનો શબ્દ મને આપો છો, ગઈકાલે જોયેલું આપણે એમ. એટલે વિષય, હવે વી જે હોય એ વિષયનો વી હોય. આપણે ચાર્ટમાં 17મો અક્ષર જોઈએ એ પ્રમાણે વિરક્તનો વી હોય 20મો અક્ષર. તે કુપોદોને નક્કી કરવાનું કે 4 વાર વી છે આ ભાઈ આપ્યા છે તો એ વી ક્યાં મૂકવા વાક્યમાં, કે 3 વાર કો છે તો એ ક્યાં મૂકવા. હવે આ 16 વ્યક્તિઓને સહજ સરળતાથી કઈ બતાવ્યું તે ક્યાં જ્ઞાનથી શક્ય બને? આ ખાલી યાદશક્તિનો પ્રયોગ છે જ નહીં. આ રીતે આપણે આ ગુજરાતીમાં જે શું હતું એ જોયું કે આપના જેવા રત્નોથી હજુ સૃષ્ટિ સુશોભિત છે એ જોઈને આનંદ થાય છે. આ વાક્ય તો એ ભાઈએ કંઈ આખું વાક્ય કાં કંઈ શબ્દ નહોતા આપ્યા, એ ખાલી વચમાં હજુનો હ બોલ્યા હોય. હવે એમાં પહેલો તો આપેલો એણે, પછી નો આપેલો અને છેલ્લે છે આપેલો, તો એ વાક્ય શું કહેવા માગે છે એ ભાઈ ગુજરાતીમાં કેમ ખબર પડે? એ પ્રમાણે એક એવી રીતે જાડેજી ભાષાની વાત છે, આખી વ્યવહારની જ વાત હતી. આખું વાક્ય છે એટલે આપણે પહેલાં જાડેજી ભાષામાં મૂળ વાત શું હતી એક જોઈએ કે મુજા ધીલોજાન હતે અચે નહોતો, મૂકે ઠીક પડે નહોતો, પોય તોજી મરજી એ સારો છે ભાઈ. એટલે આ જાડેજી ભાષાનો અર્થ એ છે કે મુજા ધીલોજાન હતે અચે નહોતો, એટલે મારો આ વાલો અહીં આવતો નથી, મૂકે ઠીક પડે નહોતો, મને આ યોગ્ય લાગતું નથી, પોય તોજી મરજી તારી ઈચ્છા જે કરવું એ કર, એ સારો છે ભાઈ. પણ આ સારું કહેવાય? આ પ્રશ્ન એણે મનમાં એ વાક્ય નક્કીને લાવેલા. હવે એ તો વ્યવહારનો પોતાનો ખરેખરનો વ્યવહારિક પ્રોબ્લેમ હશે, પતિ પત્નીને ઝઘડે દાંપત્ય જીવનમાં કંઈ તકલીફ થઈ હશે કે પ્રેમી પ્રેમલાની વાત હોય. પણ કોપાવદેવ બધું જ જાણે છે, ધર્મ અર્થ કામને મોક્ષ. કોપાવદેવે સહજ આભ્યંતર પ્રેરણા અવલોકન આત્મમાં લખ્યું છે કે તે ધર્મની વિધિ, અર્થની વિધિ, કામની વિધિ અને મોક્ષની વિધિ બધું જ જાણે છે. કમાઈ જાણે છે ઝવેરી થઈને, કપડાનો વેપાર, હીરા મોતીનો વેપાર, સોના ઝવેરતનો વેપાર, ચોખાનો વેપાર, આડતનો વેપાર બધું કરી જાણે છે. પણ અમારે કરવું નથી. નીતિમત્તા બધું જાણે છે, લખી જાણે છે,
કવિતા બનાવી જાણે છે, જોશ જોઈ જાણે છે, જ્યોતિષ શક્તિ આપણે જોયેલું ને ગયા વખતે બધું જાણે છે, પણ શું કહે છે તેનો ઉપયોગ અત્યારે એક જ વસ્તુમાં છે, એ તીક્ષ્ણ ઉપયોગ ધરાવે છે, તે એક વિષય સિવાય બીજે આ ઉપયોગ વાપરવાની એની ઈચ્છા નથી. એટલે કેમાં? મોક્ષ તરફ. કામ એક આત્માર્થનું, બીજો નહીં મન રોગ. ત્વરાથી શીઘ્ર કામ કરીને ચાલ્યો જા. જે મહાકામ માટે તું જન્મ્યો છે એણે તો લખ્યું છે એ કાર્ય પતાવીને તું ગયો જા, સાથે બીજાનું ભલવી કરતો જા. કેટલી બધી અદ્ભુત શક્તિ. હવે આમાં એમણે પહેલાં શું આપેલું? આ ખાનામાં બતાવ્યું છે એ પ્રમાણે ય, જાડેજી ભાષાવાળાએ. પછી મું. હવે આ જાડેજી ભાષા છે, આ વ્યવહારિક વાત છે, આ ગદ્યમાં છે કે પદ્યમાં છે એ કુપલું નક્કી કરે. આ એક ભાષા નહીં, સોળ સોળ ભાષા. પહેલાં તો આપણે એ કેમ ખબર પડે કે આ ગદ્યમાં પૂછ્યું છે કે પદ્યમાં પૂછ્યું છે? એમાં જે પહેલાં શ્લોકની વાત આવી ને એમાં તો કુપાલદેવ પછી ગોઠવીને પછી બોલે છેલ્લે પત્યું ને ઉદાહરણ એટલે બોલ્યા કે આ તો મહાત્મા શંકરાચાર્યજીનો શ્લોક છે. એ સંસ્કૃતના અડાવળા લોમ વિલોમ અક્ષર આપેલા, એનું પછી આપણે ચાર્ટમાં જોઈએ એ પ્રમાણે આખું વાક્ય બનાવ્યું. એટલે બધોય કોયો વિષયાનો રાગી, એટલે બંધાયેલો કોણ? એ વિષયમાં, પાંચ ઇન્દ્રના વિષયમાં રાચ્યો પચ્યો છે. કોવા વિમુક્ત વિષય વિરક્ત, છૂટો કોણ, મુક્ત કોણ? તો કે વિષયથી જે છૂટી ગયો છે. કોવાસ્તી ઘોરો નરક સ્વદેહ, તૃષ્ણાક્ષયમ સ્વર્ગપતમ કિમ અસ્થિ. એ કુપાદ સંસ્કૃત ભણવા ક્યારે ગયેલા? એ શંકરાચાર્યના પુસ્તકો બધા વાંચ, આ ભાવમાં વાંચ્યા હોય, પહેલાંના ભાવમાં વાંચ્યા હોય. આત્મા આગળ બધું જ જ્ઞાન છે, એ અવતારમાં કરી બતાવ્યું લોકો ઉઘાડ. પછી કંઈ બધું વાંચવું ન પડે. જ્ઞાનથી ભરે અવધિ, જ્ઞાન અનવધિ છે, બધું ભરેલું જ છે આત્મામાં. જ્ઞાન આવરણીય કર્મનો ક્ષય થાય, ઉઘાડ થાય, એટલે બધું બહાર આવે. કુપોદને સ્ફટિક રત્ન જેમ બધું કચરો નીકળી ગયો છે, કશાયનો આવરણ નીકળી ગયા છે. એટલે લખ્યું છે ને તે પરિપૂર્ણ આત્મજ્ઞાન તો થયું જ છે, પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન તો થયું જ છે, કુપોદે લખ્યું છે. તો લોકાલોકનું જ્ઞાન, લોકાલોકના જ્ઞાનમાં રસ નથી. એ બી બતાવો, અવધિ મન પ્રયોગ જ્ઞાન બધું બતાવ્યું, પણ કે આ આત્માના આનંદને મૂકીને લોકાલોકના જ્ઞાન પ્રત્યે કેમ જશે? હવે મિસિસિપી નદીની લંબાઈ અને હિમાલયની એવરેસ્ટની ઊંચાઈ માપીને શું કામ છે? અભેદ દશા આવ્યા વિના જે જગતની રચના જોવા જશે એ બંધાશે, અને અભેદ દશા આવી ગઈ પછી જગતની રચના જોઈને કામે શું છે? એટલે કે હવે લોકાલોક જાણીને પછી શું કામ છે? પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન થઈ ગયું છે. તો પણ આ ઉદય પ્રયોગે આ પ્રયોગ બતાવ્યો આપણા એટલા પૂર્ણ છે કે આપણને આ જાણીને, આ વાંચીને, આ વારંવાર વિચારીએ તો ખબર પડે કે કુપાલદેવની કઈ દશા છે. એટલે એ રીતે જગતમાં આવા વ્યવહારિક દાખલાઓ પણ જ્ઞાનીના જીવનમાં જે બન્યા હોય એ ઉપકારી થાય છે. એ જ રીતે પછી આખો જાડેજીનું વિલોમ સ્વરૂપ એ કુપાલદેવ બનાવ્યું, સંસ્કૃતનું બનાવ્યું વાક્ય સોળ સોળ ભાષાના. હવે આપણે આ વ્યવહારિક દાખલો આપણે નિત્યક્રમ રોજ કરીએ છીએ એના આધારે આ સમજવાની કોશિશ કરીએ કે કુપાલદેવ શું કર્યું છે. આપણે આત્મસિદ્ધિ, વિષ દુહા, યમ નિયમ, ક્ષમાપનાનો પાઠ ઘણા બધાને લગભગ મોડે જ હોય છે, અને આપણે રોજ નિત્યક્રમમાં ઘણો ક્રમ હોય છે આત્મસિદ્ધિનો પણ, ઘણા વાર તો બે વાર કરે છે, સવારે અને સાંજે. હવે આમાં આ ચાર્ટમાં જોયું તે પ્રમાણે આડાવાળા અક્ષર જોઈએ આપણે. પહેલું એક વાક્ય છે, એમાં શરૂઆત થાય છે, એટલે પહેલું જે મરૂન કલરમાં છે, રૂ ત જે ના પ સ વ્યુ મ્યુમ, આખું એ વાક્ય છે આડાવાળા અક્ષરનું. હવે આ ગદ્ય કે પદ્યનું એક વાક્ય છે, હમણાં બાજુમાં રાખીએ. બીજી લાઇનમાં જે છે બ્લુ અક્ષરમાં, એમાં અ સા મ ક ધ ધ મા કો પ ત, એમાં એવું આ એક વાક્ય થયું. હવે ત્રીજું વાક્ય છે ગ્રીન જે લીલા અક્ષરમાં છે, ન સા હ વ ન ધ હ, આખું વાક્ય છે. એટલે આપણે એમ જ સમજીએ કે ચાર મુમુક્ષુઓ એક એક અક્ષર આપતા જાય છે અને આ વાક્ય બન્યા, અને ચોથામાં શું આવ્યું? ચા ળ રે પો નો ગ પ તા, વાક્ય થયું. હવે આપણને કોઈ પૂછે, આપણા પાંચ દસ પચીસ ત્રીસ વર્ષનો અનુભવ છે, આપણે ગોખાઈ ગયું છે, આપણને મોઢે આવડે જ છે, આ રોજ બોલીએ છીએ, આપણે ક્યાં શું છે બોલો તો. પહેલું વાક્ય છે, હવે જોઈએ શું છે.
પેલું મરુન કલરનું, એનો અર્થ શું છે? નીચે ચાર્ટમાં જોઈએ, જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ આનંદ, સમજાયું તે પદ નમો શ્રી સદગુરુ ભગવાન. ક્યાં ભગવાન? કુપોદેવ, અવધાન કરવાવાળા, શતાવધાન કરવાવાળા ભગવાનને હું નમું છું. આ વાક્ય આપણે કેટલા 30-30 વર્ષથી આવડતું હોય, ગોખાઈ ગયું હોય, આખી આત્મસિદ્ધિ મોઢે હોય, એમાં જે આ આ પહેલી ગાથા તો આપણે પછી દેવવંદનમાં બોલીએ, પાછા પ્રણિપસ્તુતિમાં બોલીએ, સવારે બોલીએ, સાંજે બોલીએ. એવી રીતે બીજું છે 20 દુહા, એ નિત્યક્રમનો ભાગ છે. અધમાધમ અધિકોપતિ સકળ જગતમાં હું, એના આડાવળ અક્ષર બીજું વાક્ય છે. ત્રીજું, વ સાધન બાર અનંત કિયો તદ પી કછુ હાથ હજુ ન પહેર્યો. અને ચોથું, ક્ષમાપનાનું વાક્ય છે કે આગળ કરેલા પાપોનું પશ્ચાતાપ કરું છું. હવે આપણે જોઈએ અક્ષર આડાવળા, ફરી વાર જોઈએ તો એ ઉકળે નહીં આપણને. એક એક અક્ષરની વાત કરી કુપોદેવે. આ તો ભાઈ ગુજરાતી ભાષા, આ ધાર્મિક આપણો નિત્યક્રમ છે. એ ઓલું આવ્યું ને, મોકો દિલાજન અચેર નતો, જાણીતી ભાષા, વ્યવહારની વાત સાવ. ઓલે સંસ્કૃતના પંડિત હોય એ તો શંકરાચાર્યજીનો દોહ લેવો, બધો એ કોઈ એવો વિષય અનુરાગ. તો ઓલા ભાઈએ તો વ્યવહારિક રીતે અવભવ થયો, એટલે એમ કહ્યું કે તમારે જેવા રત્નોથી આ સૃષ્ટિ સુશોભિત છે, એ શું બોલવાનો છે, શું વખાણ કરવાનો છે, કઈ ભાષામાં, એ શબ્દ નહીં અક્ષર આડાવાળા એનું વાક્ય બનાવે. હવે આપણે જરા આ અગ્રમાંથી સહેલું કરીને સમજવાની કોશિશ કરીએ કે આપણે કેટલું કરી શકીએ. આ તો આખા વાક્યો કે કડી, જો આત્મસિદ્ધિની ગાથા 20 દોહાનો, એટલે આત્મસિદ્ધિની એક ગાથા, 20 દોહાનો એક દોહો, અને યમ નિયમની એક કડી, અને ક્ષમાપનાનું એક વાક્ય આપણને એમ કહે ખાલી કે તમે આ એક એક અક્ષર નહીં, ખાલી શબ્દો અડાવડા, શબ્દો નહીં આખું વાક્ય સળંગ, કે ચાલો આત્મસિદ્ધિની ત્રીજી ગાથા બોલો, સાથે 20 દોહાનો પાંચમો દોહો બોલો, અને ક્ષમાપનાની પહેલી લીટી બોલો, અને યમ નિયમની છેલ્લી કડી બોલો. અક્ષર તો નહીં, શબ્દ નહીં, આખી આખી કડી કહીએ તો. અરે આપણે એમ કે જોઈને બોલો. 107મી ગાથા આત્મસિદ્ધિની, 12મો દોહો 20 દોહાનો, ત્રીજી લાઈન ક્ષમાપનાની, અને યમ નિયમની વચલી લાઈન જોઈને બોલવું તો ગોતવું પડે આપણે, માર્કિંગ કરીને પછી તત થાય તો. એ પછી તો કુપોદેવ તો અક્ષર 16 ભાષા અલગ, એમાં લેટિન, ફ્રેન્ચ, યુરોપિયન જે ભાષા કુપોદેવ જાણી જ નથી, ભણ્યા જ નથી, દ્રવ્યથી ભાવથી તો બધું ભણીને જ આવ્યા છે. એટલે આ માત્ર શબ્દોની આખી આખી કડી કે લીટી લેવાની હોય તે પણ ફક્ત આ નિત્યક્રમની વાત કરી આપણે, તો વ્યવહારની કોઈ વાત નથી આમાં, કે બીજા શાસ્ત્રોની વાત નથી, કે ચાલો આચરણ સૂત્રનું વાક્ય, કે રામાયણનું વાક્ય, કે મહાભારતનું વાક્ય, ગીતાનું વાક્ય, એ કંઈ વાત નથી, તોય ન થાય. અને પાછું આ આડાવળી આપણને તો એમ કે આ પહેલી ગાથા છે આત્મસિદ્ધિની, જે સ્વરૂપ એનું જ પૂછું છું, તોય કેવી રીતે ગોઠવાય? આપણને એમ કે ક્ષમાપણ હું પહેલેથી શરૂ કરું છું, હે ભગવાન હું બહુ ભૂલી ગયો, એના આડાવળા અક્ષર આપું છું, તોય કેવી રીતે ગોઠવાય? એ ન 4 વાર આવે, ભ 5 2 વાર આવે, ક 6 વાર આવે, ક્યાં કયો અક્ષર ગોઠવવો એ કેમ ખબર પડે? એટલે વિષય, ભાષા, ગદ્ય, પદ્ય અને આ બધું પાછું, આ તો આપણે આ આ પ્રશ્નો સમજવા માટે શાંતિ જોઈએ. આપણે ચિત્તની શાંતિ હોય, નિવૃત્તિનું સ્થળ હોય, ઉશ્કેરટ ન હોય, થોડા સમાધિમાં હોય, ઊંઘ ઓછી ન થઈ હોય, બહુ જાજી ન થઈ હોય, બહુ ભૂખ્યાય ન હોય, બહુ ખાધુંય ન હોય, ત્યારે વિચારીએ તો આની સાથે પાછા બીજા 99 કામ તો ચાલુ છે. એ તો આપણે વિચારતા હોય, વાત હોય ત્યારે ભૂલી જાય કે આ તો અવધનનો એક ખાલી 100મો ભાગ છે આ કુપોદેવે કર્યું છે. અને પછી આખા આખા શ્લોક બનાવે અને સહજ સરળતાથી પાછા જે ભાઈ પૂછ્યો એને સામે બોલે કે બધો એ કોયો વિષય અનુરાગી. એ જોવાવાળાના રોમાંચ કેવા ખડા થઈ ગયા છે, એ અનુભવ તો ખાલી જેણે જોયું એ જ માણ્યો હોય એને, આપણે તો ખાલી વર્ણન જ કરવાનું. ઓલું કહેવાય ને, કહેવત છે ને, રામબાણ વાગ્યા હોય જાણે, બીજાને શું ખબર પડે? અને કુપોદેવની ઉંમર કેટલી, વ્યવહારિક ભણતર કેટલું? આ જ પ્રમાણે આગળ જે હવે પ્રયોગ છે એ તો દેરાસરનો કળશ, રત્નમય કળશ જેવું. આ ઉદાહરણ પ્રયોગ દરમિયાન
બે જણ પોતાની ઈચ્છા મુજબના છંદમાં કાવ્ય રચના કરવા કહે છે. એ કોઈ ભુજંગી છંદમાં એક કાવ્ય રચના કરો, બીજા એમ કે શાદુલ વિક્રીતમાં કરો. વિષય તદ્દન અલગ અલગ વિષય અને કાવ્યના આડાઅવળા અક્ષરો એ પોતે તો આપણે ચાર્ટમાં જોઈએ એમ આવો કોઠો બનાવીને આવ્યો હોય, ટેબલ બનાવીને આવ્યો હોય. હવે આપણે ભુજંગી છંદનો પ્રયોગ થયેલો એટલે 48 અક્ષરનો કોઠો છે એ રીતે બનાવીને આવ્યો હોય ઘરેથી. એના પછી ગોપાલદોને કહે કે આ વિશે એટલે આમાં કહેલું કે કવિતાને હિંમત આપો અને એ ભુજંગી છંદ હોવો જોઈએ. એટલે ગોપાલદોને એ જ્ઞાનમાં હોય કે ભુજંગી છંદ 48 અક્ષરનો થાય પહેલાં, એટલે એ નક્કી હોય. અને એ ભાઈ કોઠો લઈને આવેલા છે અને પછી એમાંથી ગોપાલદેવ પાછા બીજા કામ કરવા જાય પછી એની સામે આવે કે હા બોલો તમે, એટલે એ માગે પછી આ કોઠામાં બતાવ્યું એમ કે પહેલો અક્ષર એણે એ ભાઈએ શું માગ્યો કે 46મો અક્ષર આપો. આજે કવિતા તમે બનાવશો કવિતાને હિંમતની ભુજંગી છંદમાં એ આખી કાવ્ય રત્નનો 46મો અક્ષર એ અમને આપો. એટલે ગોપાલદેવ આપ્યો, દેખાય છે અળો આપ્યો. પછી ગોપાલદેવ બીજા કામ કરવા જાય છે, એમાં આપણે અલગ અલગ અક્ષરની વાત કરીને ત્યાં જાય, પછી ચોપાટ રમે, ગંજીફો રમે, સરવાળા બાદબાકી કરે. પછી ફરીવાર આ ભાઈ પાસે આવ્યા, એ કહે છે કે મને 19મો અક્ષર આપણે આ કવિતામાં, એટલે ચાર્ટમાં દેખાય છે એ પ્રમાણે ગોપાલદેવે મ આપ્યો. પછી પછી ઓલા બીજા લેટિન ભાઈ આગળ જાય, ફ્રેન્ચ ભાઈ આગળ જાય, અરબી ભાઈ આગળ જાય, સરવાળા બાદબાકી ગુણાકાર એ બધું કર્યા કરે. પછી પાછો નંબર આવ્યો તો એ ભાઈ કહે છે એટલે આ કેવો પ્રયોગ છે, એ ખાના ભરતો જાય. ઓલા ભાઈ કહે છે મને 31મો અક્ષર આપો. એટલે ગોપાલદેવ મન મગજમાં આખી કવિતા બનાવી લીધી છે, એટલે ગોપાલદેવને ખબર છે કે આનો 48મો અક્ષર કયો છે, 43મો કયો છે, ત્રીજો કયો છે. એટલે 31મો માગ્યો એટલે એ ગોપાલદેવ એને આપ્યો કે ડ. એ રીતે ફરીવાર વારો આવ્યો ત્યારે 43મો અક્ષર માગ્યો જ, અને પછી માગ્યો મુ 42મો અક્ષર. આ રીતે ફરતા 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 48 અક્ષર આડાઅવળા બધા. એટલે ઓલા ભાઈને અક્ષર તો મળી ગયા, સાથે બીજા કામ તો ચાલુ જ છે. અને પછી ગોપાલદેવ એ કવિતા બનાવે. કઈ કવિતા બને? ભલિકા નિશાસા ધરે તું કવિતા, પડી શોકમાં કેમ તું કાવ્ય ગીતા, હવે જો મને જોડતા હર્ષ દેજે, કૃપા તું કરી મુજ સંભાળ લેજે. એટલે એ ભાઈને જે મનમાં હતું એ કવિતાને હિંમત આપો, તો ગોપાલદેવ કવિતાને હિંમત આપી, ભુજંગી છંદમાં હિંમત આપી, અને પછી ફરતા ફરતા એક એક અક્ષર આપતા ગયા આડા અવળા લોમ વિલોમ, અને છેલ્લે પાછી એ ભાઈને કહે છે કે આ તમારી કવિતા તૈયાર. ઓલા ભાઈ આગળ તો કાગળમાં પડેલી જ છે સામે, અને ખાના કોષ્ટક પડ્યું છે, બધું ભરાઈ ગયા છે ખાના. એ જુએ એટલે ગોપાલદેવ ગાયને બતાવે, ભલી કાની સાસા ધરે તું કવિતા. ગોપાલદેવને પાછી એ માત્ર મેળ છંદ પિંગળ અલંકાર બધું જ્ઞાન છે. આ તો એક ભાષા થઈ, એક વિષય થયો. એટલે બીજા ભાઈ કંઈક બીજું જ પૂછ્યું હોય એ પ્રમાણે બનાવે. આવો જ પ્રયોગ ગોપાલદેવે આ બધો પ્રયોગ થયો. પછી તો અવધાન બધું છોડી દે છે જાહેરમાં પ્રયોગ કરવાનું, અને મોક્ષ માળા છપાવવા માટે જ્યારે બધું યોજના કરતા હતા, લખાઈ ગઈ હતી 16 વર્ષ અને 6 મહિનાએ, પણ છપાવી ક્યાં? એટલે ગોપાલદેવ મુંબઈ જાય, એ રીતે અમદાવાદ જાય, કેમ કે પ્રેસ બધું મુંબઈ ને અમદાવાદ એવા મોટા શહેરમાં મળે. પૈસાની વ્યવસ્થા તો મોરબીમાં થઈ ગયેલી, એટલે એનો આખો દાખલો છે તારીખ વાર સ્થળ સાથે એ જોઈએ આપણે. મુંબઈથી વવાણિયા જતા પરમ ગોપાલદેવ સંવત 1943માં શેઠ પાનાચંદ ઝવેરચંદને ત્યાં અમદાવાદ ઉતર્યા હતા. એટલે હજી ગોપાલદેવને 20મું વર્ષ નથી બેઠું, 19 ત્યાં અવધાન કરતા હતા. મુંબઈથી પછી અમદાવાદ ગયા. આ શેઠના એટલે પાનાચંદ ઝવેરચંદ શેઠના આ શેઠના એક ભાઈ સાથે શ્રી મલ્લિચંદ જયચંદની પેઢીએ તેઓ પધાર્યા. એટલે મલ્લિચંદ જયચંદ એટલે જૂઠાબેના મોટા ભાઈ જયસિંહભાઈ, અને એમના પિતાનું નામ જૂઠાબેન મલ્લિચંદ, એ પેઢી દાદાના નામે પેઢી ચાલતી હતી મલ્લિચંદ જયચંદની પેઢી. એમ કપડાનો મોટો વેપાર જ્યાં ત્યાં ફેલાયેલો બધી. આ શેઠના એક ભાઈ સાથે શ્રી મલ્લિચંદ જયચંદની પેઢીએ તેઓ પધાર્યા. 19 વર્ષના યુવા રાજ એક વિદ્વાન કવિ અને તેઓ સ્વધર્મી છે એવી ઓળખાણ જોડેના ભાઈએ શ્રી જયસિંહભાઈ વગેરેને આપી.
જયસિંહભાઈનો કારોબાર એ મોટો, સમાજમાં પ્રતિષ્ઠિત અને સમાજના સ્થાનકવાસી સંપ્રદાયના અગ્રણી તરીકે ઓળખાય. એટલે કે આપણા સ્વધર્મી છે, કવિત્વ શક્તિ ઘણી છે, યાદશક્તિ ઘણી છે અને ધર્મનો એવી રીતે અભ્યાસ એ છે. એટલે એક અહોભાવથી એને બેસાડે છે પેઢી ઉપર માનભેર. 19 વર્ષના યુવારાજ એક વિદ્વાન કવિ અને તેઓ સ્વધર્મી છે એવી ઓળખાણ જોડેનાભાઈએ શ્રી જયસિંહભાઈ વગેરેને આપી. ત્યાં કારભારીથી લીલાધરભાઈ વકીલ બેઠા હતા. કુપોતુને વકીલો સાથે બહુ પનારો પડ્યો છે. રેવાશંકર જગજીવન વકીલ, મહાત્મા ગાંધી વકીલ, કાકાજી સસરા બીજા, પ્રાણજીવનભાઈ એ ડૉક્ટર અને વકીલ, પછી દેહ વિલય થયો ત્યારે નવલચંદ ડોસા હાજર હતા એ વકીલ, અને ધારશીભાઈ 10 વર્ષે પહેલું અવધાન બતાવ્યું એના ઘરે. ત્યાં ધારશીભાઈને ઘરે જે કચ્છના ભાઈ ઠાંડેણી ઉપર આવેલા અને સંઘપટક ગ્રંથનું જે આડાવાળા અક્ષરનું વાક્ય બનાવેલું અવધાન, એ પણ ધારશીભાઈ મેજિસ્ટ્રેટ વકીલરી વકીલ, આ લીલાધરભાઈ વકીલ. લહેરચંદ નામના એક ભાઈ પણ ત્યાં ઉપસ્થિત હતા, તેઓ વિશે વાત કરી. એટલે લીલાધરભાઈ વકીલ એણે પણ આ બધું સાંભળ્યું કે આ કોણ છે અને અવધાનની શક્તિ છે ને એવું બધું. એટલે કહે છે કે આ લહેરચંદભાઈ જે ભાઈ છે ને એના વિશે બધી વાત છે, હવે મેં તમને વાત કરી એના વિશે કવિતા બનાવો, કે તમને કવિત્વ શક્તિ બહુ છે, આવડે છે, તો આ ભાઈ વિશે મેં તમને માહિતી આપી અને એના ઉપર એક કવિતા બનાવી નાખો. કૃપાલદેવને કહે છે, કૃપાલદેવને તે ભાઈ ઉપર એક કાવ્ય રચવા માગણી કરી કૃપાલદેવે કાગળ આપ્યો. કૃપાલદેવે શું કર્યું, કાગળ લઈને ખાના પાડીને પાછો આપી દીધો. એટલે લહેરચંદભાઈ લીલાધરભાઈને એમ થયું હશે કે આમાં બને એમ નથી કવિતા, એટલે પાછો આપી દીધો કાગળ. કાગળમાં ખાલી ખાના જ કર્યા કૃપાલદેવે, બ્લેન્ક. આપણે જે મને આ ભુજંગી છંદનું જોયેલું ને એવું ખાના પાડીને આપી દીધો કાગળ કે રાખો. એટલે હજી કાંઈ ભાઈ પૂછવા જાય એટલે એનો કૃપાલદેવ કહે છે કે લખો, 7મા ખાનામાં આ અક્ષર મૂકો. એટલે મૂક્યો, 3જા ખાનામાં આ અક્ષર મૂકો, 8મા ખાનામાં આ અક્ષર મૂકો. તે આપણે જે અવધાન પ્રયોગમાં મુંબઈમાં જોયું એમાં શું હતું, ઓલા ભાઈ માગતા હતા કે 46મો અક્ષર આપો, 3જો અક્ષર આપો, 1લો અક્ષર આપો. એ કૃપાલદેવ કવિતા એ લહેરચંદભાઈને આ ભાવે તો ક્યારે મળ્યા નહોતા પહેલાં, એના વિશે કવિતા જે માહિતી આપી અને બનાવી લીધી અને અક્ષર આપવા માંડ્યા કે 7મો લખો, 3જો લખો, 1લો લખો, બધા ખાના ભરાઈ ગયા. ખાના કૃપાલદેવ બનાવ્યા પહેલાં કે હવે વાંચો. એ લહેરચંદભાઈ ઉપર કવિતા થઈ ગઈ આખી. આ કઈ શક્તિ, તો હજી ઓછું હોય એમ. લહેરચંદ કાગળમાં ખાના પડી કાગળ આપ્યો, ત્યારબાદ આડાવાળા ખાનામાં અક્ષરો અનુક્રમ વગર લખાવ્યા કૃપાલદેવે, અને જ્યારે બધા ખાના પુરાઈ ગયા ત્યારે અનુક્રમે વાંચતા એક સુંદર કાવ્ય થયું. ફરી લીલાધરભાઈએ તે કાવ્ય ઉલટાવી લખવા કહ્યું કે હવે તમે કાવ્ય તો આપ્યું આડાવાળા અક્ષર, હવે આખી આ કવિતા બનાવી છે એ ઊંધેથી, એટલે અક્ષર બધા ઉલટાવી નાખો. તો એટલે કૃપાલદેવ પાછા ઊંધા અક્ષર બોલે છે, લપન મગન ગગ. એટલે જોવા વળે શું થાય, અધધધ વિચાર શું આવે, હેપતાઈ જાય, અંજાઈ જાય, આશ્ચર્યચકિત થઈ જાય. ઉલટાવી નાખવા કહ્યું તે પણ તેમણે કરી બતાવ્યું. સર્વેને આનંદ અને આશ્ચર્ય ઉપજ્યા અને અહોભાવ પામ્યા કે આવા અવધાન, આવી કાવ્યરત્ના અને આવા ધાર્મિક પ્રશ્નોત્તરી દરમિયાન માર્મિક સચોટ ખુલાસા કરે છે. અને ઉંમર શું છે હજી 19 વર્ષની, અને જયસિંહભાઈ તો સંઘપતિ, બધા શાસ્ત્રોના અભ્યાસી, ધર્મની ચર્ચા કરે, મહારાજ મહાસતી સાથે પ્રશ્નોત્તરી કરે. આ ખુલાસો સાંભળીને બધા અચંબો પામ્યા. કૃપાલદેવ તો પછી ફરીવાર પાછા જાય છે, ફરીવાર ત્યાં ઉતરે છે અને પછી તો ટંકશાળમાં ઉમાભાઈને ઘરે 2.5 મહિના રહે છે અને મોક્ષમાળા છપાવવાનું કામ સાંગોપાર પાર ઉતારે છે. એ મોક્ષની માળા આપતા ગયા આપણને. એટલે આવા દાખલાઓ અવધારણા લઈએ આપણે તો ખબર પડે. આ રીતે કૃપાલદેવે અલગ અલગ આડાવાળા ક્રમાંકના અક્ષર મંગાયા, એ પ્રમાણે જે આપણે વાત કરીને ભુજંગી છંદની કે કવિતાની હિંમત આપો, 48 આપ્યા, આ માર્મિક કાવ્ય બને. અહીંયા લહેરચંદભાઈ વિશે બધું કહી દીધું અને કૃપાલદેવ શું કહે છે આભ્યંતરપણ અવલોકન હાથ નોંધમાં કે તે કંઈક પામ્યો છે. એટલે આપણે જોઈએ એ કંઈકમાં શું છે. કૃપાલદેવ આભ્યંતરપણ અવલોકન હાથ નોંધમાં લખે છે, 4થી નોંધમાં, સહજ ને મથાળે, સહજ જ એટલે જન્મેલું, સ એટલે સાથે, છે જ
શું છે? જે પુરુષ આ ગ્રંથમાં સહજ નોંધ કરે છે તે પુરુષ માટે પ્રથમ સહજ તે જ પુરુષ લખે છે. સહજ ઉદયપ્રયોગે લખે છે, અનાયાસે ઉપયોગ સહિત કે હું મારી વાહવા થાય એમ નહીં. તેની હમણાં એવી દશા અંતરંગમાં રહી છે કે કંઈક વિના સર્વ સંસારી ઈચ્છાની પણ તેણે વિસ્મૃતિ કરી નાખી છે. કંઈક કઈ ઉદયપ્રયોગે રેવાશંકરભાઈનું દેવું પતાવવું છે, પત્નીનું ઋણ ચૂકવવાનું છે, કુટુંબનું ઋણ ચૂકવવાનું છે, આગલા ભાવનું. કોઈ પણ જાતના આત્મિક બંધનને લીધે અમે સંસારમાં રહ્યા નથી. વચનામૃત 415માં લખ્યું છે. તે કંઈક પામ્યું પણ છે, આપણે જોયું શતાવધાન આ કંઈકમાં ગણે છે ગોપાલદેવ. તે કંઈક પામ્યું પણ છે અને પૂર્ણનો પરમ મુમુક્ષુ છે, છેલ્લા માર્ગનો નિશંક જિજ્ઞાસુ છે. હમણાં જે આવરણો તેને ઉદય આવ્યા છે તે આવરણોથી એને ખેદ નથી. જ્ઞાનીને ઉદય આવેલા કર્મોમાં ખેદ નથી. અને શાતા વેદની હોય કે મહત્તમ મળતી હોય, લક્ષ્મી અધિકાર કુટુંબ પરિવાર વધતો હોય તો હર્ષે નથી. જ્ઞાનીને હર્ષયોગ ન થાય, જ્ઞાન હાજર થાય. એટલે કહે છે તેને ખેદ નથી આવરણથી, પરંતુ વસ્તુ સ્વભાવમાં થતી મમતાનો ખેદ છે. આત્માને આત્મામાંથી નીકળી અને ઉપયોગ પ્રવર્તવો પડે છે વ્યવહારમાં, અને જગતનું કલ્યાણ કરવું છે એ વ્યવહારને લીધે અટક્યું છે. એક એક ખેદ છે, એ ડંખે છે ગોપાલજીને. લખે છે તે ધર્મની વિધિ, અર્થની વિધિ, કામની વિધિને તેને આધારે મોક્ષની વિધિને પ્રકાશી શકે તેવો છે. ધર્મની વિધિ અર્થની એટલે કમાય કમાવાનું જાણે છે, ઝવેરાતનો ધંધો છે. કામની વિધિ કુટુંબે માંડ્યું છે ઉદયપ્રયોગે, અને તેને આધારે મોક્ષની વિધિ એટલે કેવો એનો અર્થ અને કામ અને ધર્મ એવા છે કે એનું પરિણામ મોક્ષ આવે. ગોપાલદેવ તો લખ્યું છે જે કૃત્યનું ફળ પરિણામમાં ધર્મ નથી, એવું કૃત્ય કરવાનું મૂળમાં જ એ વિચારે છોડી દેવાનું. ઘણા જ થોડા પુરુષોને પ્રાપ્ત થયો છે એવો એક કાળનો ક્ષયો પશ્ચિમી પુરુષ છે. ઘણા જ થોડા એટલે એકાંતિક ભાષા જ્ઞાની ન બોલે એટલે એમ, પણ આ કોણ હોય બીજા? ન ભૂતો ન ભવિષ્યતિ. આપણે વાત આવીને બ્રહ્મચારીજી કહે છે કે ભગવાન મહાવીર પછી એના પેંગડામાં પગ નાખે એવો બીજો કોઈ પુરુષ પાક્યો નથી. હતા જિનેશ્વર ભગવાન, અનંત 24 થઈ ગયા. પોતે જ લખ્યું છે કુપોદેવે જે પુરુષનું દુર્લભપણું ચોથા કાળને વિશે હોય, આવો ત્યાગ વૈરાગ્ય, આવી જ્ઞાન દશા અને સાથે વ્યવહારમાં ઉદયમાં વ્યવહાર છે. એટલે જે પુરુષનું દુર્લભપણું ચોથા કાળને વિશે, ઘણા જ થોડા પુરુષોને પ્રાપ્ત થયો છે એવો એ કાળનો ક્ષયપશ્ચિમી પુરુષ છે. વિપરીત કાળમાં એકાકી જ છે. લખ્યું છે 466માં છેલ્લે, વિપરીત કાળમાં એકાકી હોવાથી ઉદાસ. તેને પોતાની સ્મૃતિ માટે ગર્વ નથી. ગર્વ લેવા એવું છે, છાજે એવું છે, પણ એને છે જ નહીં ગર્વ. તર્ક માટે ગર્વ નથી. તર્ક શક્તિ તો કેવી છે? જો કહો તમે તો આખા જૈન ધર્મનું ખંડન કરીને બતાવીએ, પણ એ કલ્યાણકારી નથી, એ હિતકારી નથી. એટલે નથી કરવું, જે સાચું છે એ સાચું જ, મારું છે એ સાચું નહીં, સાચું છે એ મારું. તર્ક માટે તેને ગર્વ નથી, તેમ તે માટે તેનો પક્ષપાત પણ નથી. તમે માનો છો એવો આગ્રહ નથી, તેમ છતાં કંઈક બહાર રાખવું પડે છે તેને માટે ખેદ છે. વ્યવહારનો ઉદય છે, પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન છે, તીર્થંકરના હૃદયની વાત જાણે છે અને જગતનો ઉદ્ધાર કરવો છે, પણ પાઠ ઉપર બેસીને બોધ આપી શકાય એમ નથી. કેમ કે સર્વસંગ પરિત્યાગ નથી, અને જૈનમાં એ નિયમ છે, એ પ્રણાલિકા તોડવી નથી અમારે. તેનું અત્યારે એક વિષય વિના બીજા વિષય પ્રતિ ઠેકાણું નથી. કેવું? ખાલી આત્મા આત્મા આત્મા. તે પુરુષ જોકે તીક્ષ્ણ ઉપયોગવાળો છે, તથાપિ તે તીક્ષ્ણ ઉપયોગ બીજા કોઈ પણ વિષયમાં વાપરવા તે પ્રીતિ ધરાવતો નથી. ફક્ત આત્માર્થે જ એટલો બધો તીક્ષ્ણ ઉપયોગ વર્તે છે કે વ્યવહારમાં જે બી કામ કરે એમાં એ સિદ્ધિ હાંસલ કરે, કારકિર્દીની ટોચે પહોંચી જાય. ફક્ત એણે આત્મા જ હાંસલ કરવો છે, એટલે શતાવધાને છોડી દીધા કે બસ આ તીક્ષ્ણ ઉપયોગ ખાલી આત્મા પ્રત્યે જ વાળવો છે. આત્મા આત્મા કારતા વિસ્ત્રસા પરિણામ, બીજું કંઈ નહીં. 412માં લખ્યું ને અત્રે આત્મા કારતા છે. અર્થ લખે છે આત્માનું આત્મારૂપે પરિણમવું ત્યારે આત્મા કારતા કહીએ છીએ. 504માં લખ્યું વિસ્ત્રસા પરિણામ. હવે જે આ શતાવધાન કર્યા એટલે એ સમયના વર્તમાન પત્રોમાં મુંબઈ સમાચાર, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા, જામે જમશેદ, ગુજરાતી નામનું છાપું,
ચોમેર કીર્તિ ગાજી બધે ભરી ભરીને ભોરસી બધા વખાણ આવે લખાણ આવે એમાં આપણે 3 ડિસેમ્બર અને 4 ડિસેમ્બર 1886ની જે વાત કરેલી 3 ડિસેમ્બરની આપણે એ પણ જોઈએ આ ચાર્ટ દેખાય છે આમાં અને 4 ડિસેમ્બરમાં આ છાપામાં શું આવેલું એ જોઈ જઈએ ચોથી ડિસેમ્બર ઈસવીસન 1886 લખે છે મથાળે અદ્ભુત સ્મરણ શક્તિ તથા કવિતા શક્તિ ધરાવનારા એક જવાન હિન્દુની અત્રે પધરામણી અને તેના તરફથી થતા શતાવધાનના પ્રયોગ ત્યારે એવી ભાષા એટલે લખ્યું છે શતાવધાનના પ્રયોગ મોરબીથી કવિ શ્રી રાયચંદજી રવજીભાઈ નામનો માત્ર 19 વર્ષની વયનો એક હિન્દુ ગૃહસ્થ અત્રે આવી સ્મરણ શક્તિ તથા કવિત્વ શક્તિના જે અદ્ભુત કૃત્યો કરી દેખાડે છે તેનાથી વાંચનારોને અમે વાકેફ કરતા જઈએ છીએ એટલે જેમ જેમ થતા જે પ્રયોગ થિયોસોફિકલના 3 ડિસેમ્બરે કર્યા આ શતાવધાનના 4 ડિસેમ્બરે કર્યા એવી મહાન શક્તિના પુરુષો એકથી વધારે આવી ગયા છે અને ખુદ મુંબઈમાં શીઘ્ર કવિ પંડિત ગટોલાલજી તેવી શક્તિ ધરાવનો તરીકે જાણીતા છે એટલે ત્યારે મુંબઈમાં હતા ગટોલાલજી મહારાજ પણ હમણાં આવેલા સદરૂપ પુરુષ તેઓ કરતા ચડતી શક્તિના કહેવાય છે કેમ એ ખાલી 8 અવધાન કરતા હતા શંકરલાલ માહેશ્વર ભટ્ટ અને ગટુલાલજી મહારાજ ફક્ત 8 અવધાન કરતા હતા તોય હિન્દમાં મશહૂર હતા એમને લોકો એમ કહેતા હતા કે સરસ્વતીનો અવતાર છે તો કુપોલદેવના 100 અવધાનવાળાનું શું કહેવું પણ હમણાં આવેલા સદરૂપ પુરુષ તેઓ કરતા ચડતી શક્તિના કહેવાય છે એટલે બીજાઓ જ્યારે 8 અવધાન કરે એટલે એકી વેળા 8 પ્રકારના પ્રયોગો કરી બતાવે ત્યારે આને શતાવધાની એટલે 100 પ્રયોગ કરી દેખનારા સમજવામાં આવે છે આ તો બધું તારીખવાર સ્થળ સાથે નોંધાયેલું છે તેમનામાં રહેલી શક્તિની મોટી ખૂબી એ છે કે તેઓ એકી વેળા અનેક બાબત પોતાના મનમાં યાદ રાખી રચી શકે છે આપણે હમણાં જોયું એમ અને તે બાબત જેમ સહેલી તેમ કવિતા ગણિત અને ભાષાના સરખી અઘરી પણ હોય છે સાવ સાદી વાત હોય વ્યવહાર નહીં લાગે એવી અને ચક્રવર્તી વ્યાજના દાખલા હોય લેટિન અરબી ફ્રેન્ચ ભાષામાં હોય ગમે એવા કઠણ છંદમાં તેઓ બોલ બોલતા કવિતા રચી જાણે છે ભુજંગી છંદ શાદુલ વિક્રીડિત છંદ સંસ્કૃતમાં હોય ગુજરાતીમાં હોય ગમે એવી અજાણી અને પારકી ભાષામાં કહેલા ઉલટ પલટ શબ્દોના વાક્યોને સરખા ગોઠવી આપે છે આપણે જોયેલું ને ગઈકાલે અને અહીંયા તો ઉલટ પલટ અક્ષર લોમ વિલોમમાં આપે છે 400 જેટલા 16 ભાષાના એ ગોઠવ્યા આપણને ખાલી આત્મસિદ્ધિની પહેલી કડીના આડાવાળા અક્ષર આપે યમ નિયમના આડાવાળા અક્ષર આપે 20 દુહાના પહેલા દુહાના આડાવાળા અક્ષર આપે અને એ ભગવાન બહુ ભૂલી ગયો એને આપે અને કે ગોઠવી દો તો 4 મુમુક્ષો અલગ અલગ આ કે આત્મસિદ્ધિ 20 દુહા યમ નિયમને ક્ષમાપના એ વાક્ય બોલી શકીએ આપણે આ તો અલગ ભાષા અલગ વિષય ગદ્યમાં પદ્યમાં સાથે પાછા 99 કામ બીજા અને તે સગળું એકબીજાની સાથે વચ્ચે વચ્ચે કરે છે આમાં લખે છે એટલે બીજા અવધારના કામ કરતા જાય છે થોડા વર્ષની વાત ઉપર કાઠિયાવાડ તરફથી આ શીઘ્ર કવિ શંકરલાલ માહેશ્વરે કરેલા પણ એ પણ 8 અવધાન જ હતા આ 100 અવધાનની વાત છે એટલે આ સમાચાર પત્ર 3 અને 4 ડિસેમ્બરનું આ પણ દર્શનીય છે હવે આ તો 100 અવધાનની વાત થઈ કુપાઉદેવે તો પછી ધારસીભાઈના ભાયતનો વેપાર ધંધો હતો બધી પ્રસંગ છે ધારસીભાઈ પરિચયનમાં લખાવેલો છે કે 1600 આઈટમ મગાવેલી એની ખરીદ કિંમત એની વેચાણ કિંમત એમાં કેટલો વટાવ આપવાનો અને કેટલો નફો રહેશે હવે જે ભાઈને આ બધું ગોઠવવાનું હતું એ પાછા 24 કરતા હતા અને કુપાઉદેવ ત્યારે ખાલી હતા કુપાઉદેવ કંઈ એમાં ભાગીદાર નહોતા ધંધામાં પણ હાજર હતા એ બધું સાંભળતા હતા થોડું અને ઓરાભાઈ નોંધ લેતા હતા પછી જોયું કે આ તો સાંજ થઈ ગઈ છે અને આજે રાત્રે તો નીકળવાનું જ મારે અને હમણાં આ કરવામાં રહીશ તો મારો 24નો ભંગ થશે એટલે કોપાલ કહે છે તમે જમી લો તો કે આ બધું પૂરું કેમ થશે મારે સાંજે તો ગાડી પકડવાની છે કોપાલ બધું થઈ જશે એ ભાઈને જમવા દીધે એટલે 24નો ભંગ ન થયો અને કોપાવદેવ પછી કહે છે લખો લ્યો કાગળ 1600 આઈટમની ખરીદ કિંમત વેચાણ કિંમત નફો કેટલો થાય અને વટાવ કેટલા કમિશન આપવાનું આ બધું લખાવે છે કુપાલદેવ ખાલી હાજર હતા એમાં ઓલાભાઈનો 24 તો ન ભાંગ્યો બધું લખીને અધધ સાથે લઈ ગયા અને એને ટ્રેન પકડીને ગયા આ તો 100 અવધાન આ 1600 આઈટમની વાત કરી છે કુપાલદેવે
પણ આપણે બે ત્રણ ઔધન લે તોય ન સમજાય એવી વાત છે. આ યાદશક્તિ કેવી, આ ઔધિ જ્ઞાન કેવું, આ મન પ્રયોગ જ્ઞાન કેવું, આ પૂર્ણ જ્ઞાન કેવું. અલૌકિક વસ્તુ હતી એ હકીકત છે અને એ સાબિતી છે. આ આ કંઈક તો બધું કેવું હશે. અને આ ચમત્કાર તો ખરો જ અવધાની, આ બધું કુપોદેવ 19મી વર્ષે છોડી દે છે. પછી પૂરું થાય છે 19 વર્ષ ત્યારે કે હવે અમે અવધાન કરશું નહીં, આત્માના અનુસંધાનમાં અમને વચમાં આવે છે. પછી આત્માર્થે ઉપયોગી થાય કોઈને એટલે ખંભાત ક્ષેત્રે હરકચંદ મુનિ આગળ બતાવેલા અષ્ટાવધાન પ્રભુસિંહજીની હાજરીમાં. એવી રીતે ગઈકાલે વાત આવેલી કે શાંતિ વિજયજી મહારાજને અમદાવાદમાં બતાવેલું. એટલે કોઈ પાત્ર મુમુક્ષુ હોય અને આત્માની અનંત શક્તિનો અહોભાવ આવે અને આત્માર્થે વળે એટલે કુપોલદેવે ક્યાંક ક્યાંક બતાવ્યા છે, પણ જાહેરમાં છોડી દીધા. આ કઈ વિતરાગી દશા. અને એમ લખે કે તે કંઈક પામ્યો પણ છે. હવે આટલું કંઈક તો એ સર્વાંગી કેટલું હશે? આનો એક વ્યવહારિક દાખલો છે સમજવા માટે. એક સંન્યાસી બાવા, આમ તો બધા ચમત્કારો કરે, યોગના ચમત્કારો ફોરવે, અને એની પાસે એક રત્ન ચિંતામણી આવી ગયું. પછી એને એવો વેરાગ આવ્યો કે આ બધું છોડી દેવું જોઈએ મારે. એટલે ત્યાગ વેરાગ આવ્યો એટલે બધું છોડી દે છે. પણ છોડતા પહેલાં એણે જે પોતાની બધી સંપત્તિ હતી એ બધાને દાનમાં ઘણી બધી આપી. એટલે ઘણા એમાં ખાસ કરીને બ્રાહ્મણોને દાન આપે એટલે બ્રાહ્મણો ઘણા ન્યાલ થઈ ગયા. એમાં એક દરિદ્ર બ્રાહ્મણ હતો બિચારો, એ રહી ગયો. એને ખબર પડી અને એ તો પરદેશ કમાવા ગયેલો, અને જ્યારે આવ્યો ખાલી હાથે ત્યારે ખબર પડી કે ગઈકાલે જ આ બધું લૂંટાવી દીધું છે અને એણે તો સંન્યાસ લઈ લીધો છે. એટલે કે ક્યાં છે એને ખબર પડી એટલે એની પાછળ દોડે છે. આને તો ખરો સજાગ વેરાગ હતો, સંન્યાસી બાવા જેવા થઈ ગયેલા, અવધૂત લંગોટી પહેરીને બેઠા છે નદી કિનારે ધ્યાનમાં, રડતા રડતા જાય છે એની પાસે, ઊભા રહે છે. આ તો સામું જોતા જ નથી કાંઈ, પણ ધ્યાન પૂરું થયું જોવે છે કે શું છે. તો કે તમે ઘણા બધાને ઘણું બધું દાન આપ્યું એ મેં સાંભળ્યું, હું તો પરદેશ ધન કમાવા ગયેલો, મારી પત્નીએ વાત કરી, પણ હું અકર્મી, મારો પડ્યો કાણો મેં ગુમાવ્યું, જો હું કાલે આવ્યો તો મને આપત, મારા ઉપર કંઈ મહેરબાની રેમ કરો. તો કે હવે કંઈ મારી આગળ છે નહીં. એમ કરીને એ તો પાછા જાણે ધ્યાનમાં બેસવાની તૈયારી કરતા હતા, આણે તો પોક મૂકી, વાળ ખેંચીને માથા પછાડો મેટ્યો કે મારા નસીબ જ આવે છે. એમ કરી જવાની તૈયારી કરતો હતો, સાધુ આ વિચારે છે કે શું કરવું, થોડો આગળ ગયો પાછો બોલાવે છે કે આવો, કે જો અત્યારે મારી આગળ કાંઈ છે નહીં, હવે સોનામોર તો બધું મેં લૂંટાવી દીધું છે, પણ એક રત્ન ચિંતામણી વધ્યો છે એ મેં ત્યાં નદીના આ ખૂણા પાસે બે હાથ ખોદ ત્યાં મેં દાટી દીધો છે. એ લોખંડને અડશે એટલે સોનું થઈ જશે. આ તો ખોદે જ રાજી રાજી થઈને, પણ મનમાં શંકાય છે પછી કે હશે કે નહીં હોય. હવે લંગોટીવાળા બાવા આગળ આવો રત્ન ચિંતામણી કોઈ ફેંકી દે, ખોદે છે. અહીંયા કુપોદેવે શતાવધન છોડી દીધા એ વાત ચાલે છે કે આવું કોઈ ફેંકી દે રત્ન ચિંતામણી, ખોદે ને મળ્યો એને. તો પ્રયોગ દાખલ એણે શું કર્યું, પહેલાંના જમાનામાં જોડા પહેરાવે ને તે ઘોડાની નાળ હોય લોખંડની, એને અડેડું તો સોનાની થઈ ગઈ. ત્યાં તો વાત સાચી છે, એટલે ચપ્પલમાં ખીલ્લા મેને હોય તો સોના ન થઈ ગયા, કે ચમકવા માંડ્યા. એ તો રાજી થતો થતો જાય છે થોડેક દૂર. પછી વિચારે છે કે આ સાધુએ મને રત્ન ચિંતામણી તો આપી દીધો અને એની સોના મોર ને પૈસા તો બધું આગલા દિવસે જ લૂંટાવી દીધું, અને એ હજી કેમ હોવું જોઈએ? એ તો અહીંયા નદી કિનારે શા માટે બેસે લંગોટી પહેરીને? કેમ કે વૃત્તિ તો માગણ છે ને, એટલે વિચાર આવ્યો કે હું માગું. પછી વિચાર આવ્યો, પણ એવી કઈ વસ્તુ હોય કે આના કરતાં આગળ શું હોય કે રત્ન ચિંતામણી હોય? હું તો ન્યાલ થઈ ગયો, થોડું હજી ચાલીને પછી વિચાર કરે ના હું માગું કે પાછો આવે છે. સાધુ કહે છે મેં તારે બધું આપી દીધું, હવે પાછો પાછો ક્યાં આવ્યો તું અહીંયા? હવે શું જોઈએ તારે? નથી અસર થતી લોખંડને કે સોનું નથી થતું? તો કે થાય છે મારાથી, પણ તમે આ નાખી દીધો જમીનમાં દાટી દીધો, તમારે આગળ નક્કી ક્યાંક બીજું હોવું જોઈએ. જે ધન છે બનીને ધની, માને મણીને કાચ, તે ધનની કણી નમી યાચુત ઉત્પાસ, રાજ નમી યાચુત ઉત્પાસ. જે શતાવધન છોડી દે છે, પરદેશ જવાનું છોડી દે છે, અને કેટલી ઉંમરે 19મી વર્ષે, એને આગળ શું હશે? તે કંઈક પામ્યો છે.
આ કંઈકમાં આ છે ગોપાલદેવ પાસે, આ ઓળખાય આપણને નવો ભાવ આવે. આવો કોણ બીજો કોણ હોય? બ્રહ્મચારીજી કહે છે ભગવાન મહાવીર પછી 2500 વર્ષના ગાળામાં એના જ્ઞાન અને વિતરાકપણાની સરખામણીમાં આવે એવો કોઈ બીજો હજી પાક્યો નથી. બીજા મહાવીર એણે કહ્યું છે હું બીજો મહાવીર છું તો બીજા હવે એની સરખામણી કોની સાથે થઈ? ગોપાલદેવની. ઉપમા આપ્યાની તમારા રીતે વ્યર્થ આપવાથી નિજ મતી મપાય મેં માની છે. વ્યવહારમાં અમે એક ધણી સારા કુળની જે કન્યા હોય એ બીજો મન મંદિર આણે નહીં, બીજો મન મંદિર આણું નહીં. એક ધીંગ એક ધણી ધેર્યો પછી એને શું થાય કે આ ધીંગ ધણી મારે માથે છે કુણ મુંજે નરખેઠ. અને પછી એને એ અહોભવ વર્તે દિવસ અને રાત, અહોરાત્રિ અહોભવ હોય કે મારા સ્વામી સરખો કોણ છે દુનિયામાં અહીં જો. આ થાય ત્યારે જીવને અધ્યાત્મમાં પછી પ્રવેશ થાય સાચો. જયકાર શ્રી ગુરુદેવનો જન જગત માહી ગજાવજો, શુભ ભક્તના જે ધર્મ તે અતિ પ્રેમ સાથ બજાવજો, ગુરુ ધર્મ ધારક કર્મ વારક ધ્યાન માનિત્ય ધરુ, સહજાત્મ રૂપી સેવ્ય ગુરુને વંદના વિધિ કરું, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ